નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ ચેનલમાં સ્વાગત છે. નો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર. હવામાન લીધે આગાહી આપવામાં આવે છે જે સાંજના મહત્વપૂર્ણ હવામાન સમાચાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આગામી 5 દિવસ કેવું રહેશે હવામાન? આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતમાં કઈ વરસાદ પડવાની શક્યતા છે, જે ગુજરાતમાં કઈ ગાજવીજ સાથે અને ક્યાંક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે અમદાવાદનું હવામાન કેવું રહેશે જાણો, હવામાન વિભાગ શું કહે છે. આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. અમદાવાદ વરસાદની દ્રષ્ટિએ સપ્ટેમ્બર મહિનો સારો રહ્યો છે. ઓગસ્ટ મહિનો પણ જેમ આ મહિને વરસાદની રાહ જોવા વારો નહીં આવે. ઉલટાનું આ મહિને ઘણી જગ્યાએ ભારે વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદ પણ નોંધાયો છે. આ સાથે આગામી સમયમાં પણ વરસાદ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સમયમાં વરસાદની સ્થિતિ અંગે વ્યક્ત કરવામાં આવી છે. ચાલો જાણીએ આગામી 5 દિવસ કેવું રહેશે હવામાન, શું કહે છે વરસાદી માહોલ. હવામાન વિભાગે આગામી સમયમાં વરસાદની સ્થિતિ અંગે વાત કરવામાં આવી છે. જે દિવસો દરમિયાન ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. અમદાવાદ વરસાદની દ્રષ્ટિએ સપ્ટેમ્બર મહિનો સારો રહ્યો છે. હવામાન વિભાગે આગાહી અનુસાર આજે રવિવારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી છે. જ્યાં ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, આણંદ, અરવલ્લી, દાહોદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, જૂનાગઢ હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે બદલ પંચમહાલ, અમરેલી, ભાવનગર, બોટાદ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આ રવિવારે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય વરસાદની આગાહી કરતાં ઉત્તર અને મહીસાગરમાં, સાબરકાંઠા, અમદાવાદ જેવા વિસ્તારોમાં સામાન્યથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલની વાત કરી લઈએ 25 તારીખની, તો સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાતમાં તમામ દમણ, દાદરાનગર હવેલીમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત અમદાવાદ, આણંદ, અરવલ્લી, દાહોદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ હળવા મધ્યમ વરસાદની આગાહી છે. જે આવતીકાલે 25 તારીખની વાત છે. દાદરાનગર હવેલી હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. અમદાવાદ, આણંદ, અરવલ્લી, દાહોદ, પંચમહાલ જેવા વિસ્તારોમાં સામાન્યથી હળવા વરસાદની આગાહી છે. જે 27મી તારીખની વાત કરી લઈએ તો તમામ જિલ્લાઓમાં દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી સૌરાષ્ટ્ર, અરવલ્લી, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, દીવ અને કચ્છ હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જે 27 તારીખની વાત છે. હળવા મધ્યમ વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, અમરેલીમાં હળવા મધ્યમ વરસાદની આગાહી છે. આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.